જો વિદ્યાર્થી મિત્રો, આજનો આ લેક્ચર ખૂબ જ જરૂરી છે. તમને આગળના ન્યુમેરિકલ હોય, આગળની થિયરી હોય કે આગળ કોઈ પણ ચેપ્ટર્સ હોય, આગળનું જે પણ કંઈ આવનારું છે એ બધું હવે ગ્રાફ ડિપેન્ડન્ટ છે. ગ્રાફ સમજવા ખૂબ જ જરૂરી છે. જો તમને આજના આ બે કે એક જે પણ કંઈ લેક્ચર્સ બને છે એ લેક્ચર્સ ઉપર જો ફોકસ કરશો તો આગળ ઘણી બધી વસ્તુઓ તમારા માટે કેવી થઈ જવાની છે, એકદમ સ્મૂથ, એટલે કે એકદમ ઇઝી થઈ જવાની છે. તો સૌથી પહેલા બેઝિક્સ છે જે તમને 9th 10th માં ખરેખર શીખવું જોઈએ. જે નથી શીખતા, થોડુંક આપણે 1 થી 2 મિનિટ એ શીખીશું અને ત્યારબાદ આ ચેપ્ટરની અંદર XT વિરુદ્ધ, મતલબ કે સ્થાનાંતર વિરુદ્ધ સમયનો જે ગ્રાફ છે અલગ અલગ પોઝિશન માટે, એમ XT, VT, AT એમ ઘણા બધા ગ્રાફ આવવાના છે. તો આજનો આ સેશન છે એ પ્યોરલી કોના ઉપર આધારિત છે, સ્થાનાંતર અને સમયના અલગ અલગ પોઝિશન માટેના ગ્રાફની વાત કરીશું. પણ એના પહેલા આપણે ગ્રાફ રિલેટેડ બેઝિક્સ થોડુંક સમજી લઈએ. બેઝિક્સ નો મતલબ શું છે? માની લો કે ગ્રાફ છે જેમાં ઊભી લાઈન વર્ટિકલ અક્ષિસને આપણે વાય અક્ષિસ, આડી લાઈન હોરિઝોન્ટલ લાઈનને આપણે એક્સ અક્ષિસ કીધી. અને ગ્રાફ બહુ સિમ્પલ પસંદ કરવામાં આવ્યો છે. કેવો ગ્રાફ પસંદ કરવામાં આવ્યો છે? રેખીય. એનો મતલબ કે તમે ધીરે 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 આગળ વધો છો. ગ્રાફ અત્યારે ભૂલી જાઓ કે સ્થાનાંતર, પથ લંબાઈ, આવું કઈ ભૂલી જાઓ. તમે એક સિમ્પલ ગ્રાફમાં આગળ વધો છો. આગળ કેવી રીતે વધો છો? તો કે રેખીય રીતે. તો પહેલા કોણ આવશે? આ કોઈ બિંદુ X1 આવ્યું, તમે વાય તરફ જતા Y1 આવ્યું. એવી રીતે તમે ઓર આગળ જાઓ છો તો બીજો એક બિંદુ આવ્યો X2, અને બીજું બિંદુ શું આવ્યું? Y2. એનો મતલબ એમ થાય છે કે તમે કોઈ પણ બે બિંદુ સિલેક્ટ કર્યા અને એ બે બિંદુના શું લીધા તમે? વાય એક્સિસ પરના બે અલગ અલગ અંતર, અને એ જ પ્રમાણે તમે એક્સ અક્ષ પરના શું લીધા? અલગ અલગ બે યુનિટ્સ લીધા. તો સૌથી પહેલા શું આવશે? ઢાળ એટલે શું? તમે જે આ રીતે કંઈક ડ્રો કરો છો, હવે જરૂર નથી આ જગ્યાએ જોવે. કોઈ એમ કહેશે કે મારે આ જગ્યાએ ડ્રો કરવું છે, કોઈ કહેશે મારે આ જગ્યાએ. એવું જરૂરી નથી કે આટલો ભાગ નાનકડો જોવે. કોઈ કહેશે આટલો મોટો ભાગ પણ તમે સિલેક્ટ કરી શકો છો. મેં આટલો ભાગ સિલેક્ટ કર્યો તો આટલા ભાગની અંદર મને સૌથી પહેલા જુઓ, ઢાળ એટલે કે એનો સિમ્બોલ શું થાય છે? એમ. ફરીથી એકવાર, ઢાળનો સિમ્બોલ શું થાય છે? એમ થાય છે. એમ એટલે શું? તો કે વાય અક્ષિસ, ઊભી જે અક્ષિસ છે તેની અંદર આવતો તફાવત બિંદુઓનો. તો સૌથી પહેલા શું આવશે? અંતિમ બિંદુ, પછી આવશે પ્રારંભિક. એવી રીતે એક્સ અક્ષ પર શું થાય છે? અંતિમ બિંદુ ક્યુ છે? X2, અને પ્રારંભિક ક્યુ છે? X1. તો ફરીથી ઉપર કઈ રીતે લખવાનું? એક્સ અને વાય ભૂલી જાઓ, ખાલી એ વિચારો વર્ટિકલ અક્ષિસ છે, ઊભી અક્ષિસ, અને નીચે શું આવશે? આડી અક્ષિસ છે એનો તફાવત. પણ તફાવત કઈ રીતે? અંતિમ માઇનસ પ્રારંભિક. એનો મતલબ કે ડેલ્ટા વાય અપોન શું આવી ગયું? ડેલ્ટા એક્સ. ફરીથી એકવાર, આ સિમ્પલ છે. અત્યારે સ્થાનાંતર, વેગ, પ્રવેગ આવી બધી વસ્તુઓ દિમાગમાંથી કાઢી સિમ્પલ મેથેમેટિક્સ દિમાગમાં રાખો કે વાય અને એક્સ અક્ષિસ જો આ રીતે આપેલા છે, એની અંદર કોઈ ગ્રાફ રેખીય છે, એનો ઢાળ તમને શોધવાનો છે. તો એ કઈ રીતે શોધાય? કંઈક એમ ઇટ ઇઝ ઇક્વલ ટુ વર્ટિકલ ઊભી અક્ષિસના જે પણ બે બિંદુઓ છે તેનો તફાવત, છેદમાં જે આડી અક્ષિસ છે તેના બે બિંદુઓ વચ્ચેનો તફાવત, રાઈટ? તો હવે આપણે મિત્રો શરૂ કરીએ કે સ્થાનાંતર વિરુદ્ધ સમયના અલગ અલગ ગ્રાફ. મિત્રો તમે જુઓ આગળ. તો મિત્રો આ છે આપણા ખરેખરના ગ્રાફ. ક્યાં ગ્રાફ છે? ચલો આપણે કઈક કરીને ચેક કરીએ કે ઊભી જે લાઈન છે એ એક્સ અક્ષ નથી, એ છે સ્થાનાંતર. ફરીથી પહેલા નંબરના ગ્રાફની અંદર જે તમને એક્સ દેખાય છે એને એક્સ ને આપણે કોના તરીકે લેવાનો છે? સ્થાનાંતર. અને જે આડી લાઈન છે એ ટી છે, ટી એટલે કે સમય છે. હવે ધ્યાનથી જો કે ભાઈ, તમે કોઈ ઉગમ બિંદુએથી, મતલબ કે તમે માંડવીથી પોતાની ગતિની શરૂઆત કરી, તમે કોઈ એક ગામેથી ગતિની શરૂઆત કરી, અને કેવો ગ્રાફ આવે છે? નિયમિત વેગી ગતિ. નિયમિત વેગી ગતિનો મતલબ શું થાય છે? એક સરખા સમયે તમે જે અંતર કાપો છો એ અંતર કેવું કપાય છે? એક સરખો કપાય છે. એનો મતલબ કે આ કેવી ગતિ થશે? નિયમિત વેગી ગતિ થશે. મતલબ કે ગ્રાફ કેવો દેખાય છે? એક સમાન. મતલબ કોઈ પણ તમે ગાળો લેશો તો જે અંતર કપાય છે સમય માટે, એક સરખા સમયમાં એક સરખું અંતર કપાય છે. તો આપણે આપણું જૂનું પેલું ગ્રાફ શીખ્યા હતા હમણાં થોડીક વાર પેલા, એના પ્રમાણે લઈ તો એમ ઇટ ઇઝ ઇક્વલ ટુ ઊભી લાઈનમાં, ઊભી લાઈનમાં શું છે? એક્સ. તો અંતિમ માઇનસ પ્રારંભિક. નીચે પણ શું છે? આડી લાઈનમાં, એમાં શું છે? સમય છે. એટલે તેમાં શું આવશે? T2 માઇનસ T1. તો ઉપર શું મળ્યું તમને? ડેલ્ટા એક્સ. નીચે તમને શું મળે છે? ડેલ્ટા ટી.
તો આ રીતે તમને ડેલ્ટા એક્સ અને ડેલ્ટા ટી મળ્યું. પણ તમે એક વસ્તુ નોટિસ કરો છો કે તમે ધીરે ધીરે, મતલબ કે આ જગ્યા શું આવશે, 10 મીટર, 20 મીટર, 30 મીટર, 40 મીટર, 50 મીટર, 60 મીટર, 70 મીટર, તમે જેમ જેમ આગ ઉપર જાઓ છો તેમ અંતર છે એ વધે છે. એવી રીતે 1 સેકન્ડ, 2 સેકન્ડ, 3 સેકન્ડ, 4, 5, 6, 7, 8, જેમ જેમ તમે જમણી તરફ જાઓ છો તેમ તેમ શું છે, સેકન્ડમાં પણ વધારો થાય છે. એનો મતલબ એવો થાય છે કે તમે X1 અને X2, મતલબ X2 ક્યાં છે, ઉપર મોટી કિંમત આવશે, X1 ક્યાં છે, નીચે જે નાની કિંમત છે. સેમ એક T2 માટે, T2 ક્યાં છે, મોટી કિંમત, અને T1 ક્યાં છે, નાની કિંમત. મતલબ કે મોટીમાંથી નાની, મોટીમાંથી નાની, એ રીતે તમને વેલ્યુ કેવી આવી, પોઝિટિવ. એનો મતલબ એમ થાય છે કે તમારું જે સ્થાનાંતર છે એમ છે, ડેલ્ટા એક્સ અપોન ડેલ્ટા ટી ખરેખર શું કહેવાય, તો એટલું તો આવડવું જોઈએ હવે કે સ્થાનાંતર છેદમાં સમય, એનો મતલબ એ તમને વેગ કહેવાશે. ને કેવો વેગ કહેવાશે, સરેરાશ વેગ. હવે તમારો સરેરાશ વેગ કેવો છે, તો કે તમે કોઈ પણ જગ્યાએ, પહેલા કીધું ઢાળ, તમે કોઈ પણ જગ્યાએ લેશો, ઢાળની કિંમત કેવી આવશે, રેખીય છે, માટે હંમેશા નહીં. ઢાળ કેવો છે, રેખીય છે. ઢાળ કેવો છે, રેખીય છે, એટલે દરેક જગ્યાએ તમને ઢાળની કિંમત સરખી છે. એનો મતલબ ઢાળ એટલે હવે શું બની ગયો છે, તે વેગ. તેનો મતલબ વેગની કિંમત કેવી થઈ ગઈ, અચળ થઈ ગઈ. ફરીથી એકવાર, ઢાળ એટલે આ કેસમાં, XT વાળા કેસમાં ઢાળ શું બનશે, વેગ. રેખીય છે, માટે તમારો જે ઢાળ આવશે કેવો થઈ જશે, તો કે ઢાળ થઈ જશે અચળ, માટે વેગ કેવો થઈ જશે, અચળ. અને પાછું જે ઢાળ આવે છે તે કેવો આવે છે, પોઝિટિવ આવે છે. મતલબ કે કઈ દિશામાં સ્થાનાંતર થશે, પોઝિટિવ દિશામાં. હવે ઉલટું વિચારો, મતલબ કે હવે માની લો કે કોઈ બીજા ગામેથી આ ગામ તરફ આવે છે, એનો મતલબ કે પહેલા કેટલું અંતર હશે, 100 મીટર, પછી અંતર કેટલું થઈ ગયું, 90, પછી 80, 70, 60, 50, આ રીતે અંતર કેવું થાય છે, ઘટતું જાય છે. મતલબ પ્રારંભિક કિંમત કેવી આવી, માની લો કે પ્રારંભિક કિંમત આ છે અને અંતિમ કિંમત આ છે, તો એનો મતલબ એમ થશે ને કે લગભગ આ માની લો કે કેટલું છે, 80 મીટર છે, અને આ માની લો કે કેવું છે, લગભગ 60 મીટર છે. આ કેવું આવ્યું, માની લો કે 4 સેકન્ડ છે, અને આ માની લો કે 6 સેકન્ડ છે. હવે આપણે T2T માં મૂકો તો આ કોની કિંમત છે, X1 ની, આ કોની કિંમત છે, X2 ની. તો X2 માઇનસ X1 મતલબ 60 માઇનસ 80, અને આ જગ્યાએ શું આવશે, એ તો બરાબર છે, 6 માઇનસ 4, તો છેદ તો પોઝિટિવ આવે છે, પણ અંશ કેવો આવે છે, 60 માઇનસ 80 કરશું તો છેદ અંશ કેવો આવશે, નેગેટિવ આવશે. વેલ, તો નેગેટિવ આવશે એનો મતલબ ઢાળ કેવો થઈ જશે, નેગેટિવ. ઉલટો જ્યારે L આ રીતે થાય છે, ખરેખર L બને છે, ત્યારે ઢાળ કેવો બને છે તમારો, નેગેટિવ બને છે. એનો મતલબ વેગ કેવો આવે છે, વેગ આવે છે નેગેટિવ. મતલબ કે તમે કઈ દિશામાં સ્થાનાંતર કરો છો, નેગેટિવ દિશામાં તમે સ્થાનાંતર કરો છો, રાઈટ. બેઝિક વસ્તુ છે, ખ્યાલ આવી ગયો હશે તમને. એનો મતલબ એમ થશે કે રેખીય, આ બંને નિયમિત ગતિના ઉદાહરણ છે, પણ નિયમિત ગતિના કેવા, કે ભાઈ આ રીતે જુઓ તો તમે ઉગમ, બંને ઉગમ બિંદુમાંથી, મતલબ T બરાબર 0 સમયે તમે ચેક કરો, તો આ ઢાળ પોઝિટિવ છે, આ ઢાળ નેગેટિવ છે. આ ઢાળ કોની કિંમત આપે છે, વેગની, XT માં આ કોની વેલ્યુ મળે છે, વેગની વેલ્યુ મળે છે. આ ઢાળ પોઝિટિવ છે, આ ઢાળ નેગેટિવ છે, એનો મતલબ કે આમાં વેગ અચળ છે પણ પોઝિટિવ છે, જ્યારે આમાં વેગ અચળ છે પણ કેવો છે, વેગ નેગેટિવ. પોઝિટિવ મતલબ કે ધન દિશામાં સ્થાનાંતર થશે, અને નેગેટિવ મતલબ કે કેવી, ઋણ દિશામાં તે સ્થાનાંતર થશે. તો હજુ પણ આપણે બીજા ઘણા બધા ઉદાહરણો છે, આપણે 1 બાય 1 કરી અને એ બધા ઉદાહરણો આપણે ચેક કરીએ. મિત્રો, આ બીજા અગત્યના બીજા ગ્રાફ છે. ટોટલ ઘણા બધા એમ તો ગ્રાફ થાય છે, પણ આપણે મેજર મેજર ગ્રાફ ઉપર થોડુંક ફોકસ કરીએ. નિયમિત ગતિ બાદ આવે છે અનિયમિત ગતિ. અનિયમિત ગતિનો મતલબ શું થાય છે, કે ભાઈ એક સરખા સમયગાળામાં જે અંતર કપાય છે એ અંતર કદાચ એક સરખું ન હોય, તો તમે જોઈ શકો છો કે પહેલા ભાઈ અંતર કેવું વધારે કપાણું, પછી ખાસ અંતર કપાણું નથી, પાછું અંતર કપાણું. તો એ વખતે શું કરશું, એ વખતે તમને જે બે સ્થાન વચ્ચે વેગ જાણવો છે, એ બંને સ્થાન ઉપર પોઈન્ટ મૂકી એક સીધી રેખા દોરવી, અને તેના ઉપર આ રીતે શું લઈ લેવાનો, ઢાળ. હવે આની અંદર વેગ ભલે અનિયમિત હોય, પણ આટલો જે ભાગ છે એનો તમને વેગ મળશે, એટલે કે ઢાળ મળશે. જે કેવો દેખાય છે, સીધી વસ્તુ છે, આ રીતે આ તરફ છે, એનો મતલબ કે આ ઢાળ કેવો મળશે, પોઝિટિવ. બીજા આપણે નિયમિત ગતિના ઉદાહરણ નંબર, ગ્રાફ નંબર 4 અને ગ્રાફ નંબર 5 જોઈએ. ગ્રાફ નંબર 4 શું કહે છે એ જુઓ. હવે આની અંદર શું છે, સ્થાનાંતર. હવે જુઓ, સ્થાનાંતર ઉપર તરફ હોય તો પોઝિટિવ, નીચે તરફ હોય તો નેગેટિવ. આનો મતલબ શું છે, અહીંયાથી એને શરૂઆત કરી, કઈ જગ્યાએ છે, નેગેટિવ બિંદુ પાસે છે.
તો નેગેટિવ માંથી કેટલું છે? -50 યા -40, -30, -20, -10, -5, 0, +1, +2, +3, +4, +5, +6. તો ધીરે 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 ગાડી ક્યાંથી ક્યાં જાય છે? માઇનસ, માની લો કે 50 મીટર થી શરૂ કરી તો એને ક્યાં પહોંચાડે છે? +50 મીટર સુધી પહોંચાડે છે. એનો મતલબ કે ભાઈ નિયમિત ગતિ ખરી, ઢાળ કેવો આવશે? પોઝિટિવ. આમાં પણ ઢાળ કેવો આવશે? પોઝિટિવ. તો સમયરેખા પ્રમાણે વિચાર કરો, એ ક્યાંથી ક્યાં જાય? આપણી ગાડી છે એ -40, 50, 10, 0, +10, +20, +30, એમ માઇનસ થી પોઝિટિવ તરફ ગતિ કરે છે. તો ઉલટું પણ શક્ય છે. કઈ રીતે? આ જગ્યાએ જુઓ તો આ કેટલા દેખાય છે? 50, 40, 30, 0, -10, -20, -30. મતલબ ગાડી પહેલા ક્યાં હતી? પોઝિટિવમાં. ત્યાંથી ધીરે ધીરે ગાડી તમારી ક્યાં આવે છે? નેગેટિવ તરફ આવે છે. રાઈટ? તો મતલબ કે નિયમિત અને અનિયમિત ગતિ માટે તમારી પાસે સ્થાનાંતર વિરુદ્ધ સમયના ઘણા બધા આ રીતે ગ્રાફ હોય છે. ઘણી બધી સમજણ આમાં શક્ય છે. તો મિત્રો, ગ્રાફનું નોલેજ આ ચેપ્ટર માટે ખૂબ જ અગત્યનું છે, જે તમને ધીરે ધીરે સ્વાધ્યાય પ્લસ ઉદાહરણના ક્વેશ્ચન્સ કરશો એટલે તમને આઈડિયા આવશે. તો મિત્રો, આ ગ્રાફ જેટલા પણ હતા એક વખત ફરીથી આ વિડીયોનું રિવિઝન કરજો, જેથી કરીને ફરી ફરી વાર રિવિઝન કરશો, જેથી કરીને તમને આઈડિયા આવશે કે એક્સ અને ટી એ ખરેખર શું કહેવા માંગે છે. તો એ વેગ કહેવા માંગે છે. શું કહેવા માંગે છે? વેગ અચળ છે, વેગ ધન છે, વેગ ઋણ છે, કે વેગ બિલકુલ છે નહીં. મતલબ બિલકુલ છે નહીં ક્યારે આવે? તો સૌથી છેલ્લે આવે છે છઠ્ઠો ગ્રાફ. એની અંદર શું છે? આ એક્સ અને આ ટી. જો એક્સ આ રીતે સીધો કરી નાખીએ તો કે ભાઈ ગાડી તમારી પહેલી સેકન્ડે ક્યાં હતી? તો કે માની લો કે આ થઈ ગયા 50 મીટરે. તો પહેલી સેકન્ડે 50 મીટરે, બીજી સેકન્ડે 50 મીટરે, અને 1000મી સેકન્ડે જોશો તો પણ એ ક્યાં રહેશે? એ 50મી સેકન્ડે ત્યાંની ત્યાં જ ઊભી હશે. તો મિત્રો, આ જગ્યાએ તમારા એક્સ ટી ના ખાલી ગ્રાફ ખતમ થાય છે. ભવિષ્યમાં વી ટી ના કે એટી ના ગ્રાફ પણ તમને આ રીતે સમજવાના છે. તો ફરીથી એકવાર કોમેન્ટ સેક્શનમાં જાઓ, તમને શું જોવું છે, શું નથી જોવું, એ અમને જરૂરથી સજેશન્સ આપજો. અને ઘણા વિદ્યાર્થીઓએ નીટની વાત કરેલી હતી. તો મિત્રો, ત્રીજા ચેપ્ટર એકવાર ખતમ થઈ જશે તો આપણે નીટ JEE ઉપર પણ ધ્યાન આપશું, પણ એના માટે ત્રીજું ચેપ્ટર એકવાર ખતમ થવું જરૂરી છે. થેન્ક યુ.